વેલકમ ટુ વેજ કુકિંગ ટિપ્સ. આજે હું શેર કરીશ વ્રત કે ઉપવાસ માટેની ફેવરેટ રેસીપી જે છે સાબુદાણા વડા. અને એ પણ આજે આપણે બે રીતથી બનાવીશું. પહેલી રીત ટ્રેડિશનલ ડીપ ફ્રાય અને બીજી રીત છે એકદમ હેલ્ધી એવી ખૂબ જ ઓછા તેલનો યુઝ કરીને બનાવીશું. આ સાબુદાણા વડા બહારથી એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ સોફ્ટ. જો તમે ઉપવાસ ના કરતા હોય તો પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. અને જો તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સાબુદાણા વડા બનાવવા માટે આપણે સાબુદાણાને એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. અહીંયા મેં 1 કપ સાબુદાણાને 3 કલાક સુધી પાણીમાં પલાળી રાખ્યા હતા અને 1 કલાક સુધી એને કાણાવાળા પાત્રમાં ડ્રાય કરેલા છે. અહીંયા આપણે સાબુદાણાને કમ્પ્લીટ ડ્રાય થયેલા જ લેવાના છે. એકદમ છૂટા છૂટા થઈ જાય પછી જ આપણે લઈશું. ત્યાર પછી આપણે 3 નાની સાઈઝના બટેકાને બાફીને લઈશું, જેને કમ્પ્લીટ ઠંડા થવા દેવાના છે. પછી જ આપણે તેને છીણીની મદદથી છીણી લઈશું, જેથી આપણું આ જે મિક્સચર જે છે એ ચીકણું નહીં પડે. અને આપણે બટેકાને બાફીએ ત્યારે પણ વચ્ચેથી કટ નથી કરવાના, નહીં તો બટેકા વધારે પડતા બફાઈ જશે અને વડા અંદરથી ચીકણા બની જશે. ત્યાર પછી આપણે બીજા બધા ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરીશું. તો આપણે સૌથી પહેલા એક નાનો ટુકડો આદુ છીણીની મદદથી છીણીને લઈશું અને સ્વાદ અનુસાર લીલા મરચાં લઈ લઈશું, જેને તમે ચોપ કે પછી ગ્રેટ કરી શકો છો. સાબુદાણા વડામાં મરચું થોડું ચડિયાતું રાખવાનું છે. વડાને તળીશું એટલે તીખાશ ઓછી થઈ જશે. ત્યાર પછી એડ કરીશું 1/2 ટીસ્પૂન જીરું પાવડર, 1/2 ટીસ્પૂન આમચૂર, 1 ટેબલસ્પૂન શુગર, જે અહીંયા સ્વાદ અનુસાર લેવાની છે. સ્વાદ અનુસાર મીઠું કે સિંધવ મીઠું જે ઉપવાસમાં ખાતા હોય એ લઈ શકાય છે. અને થોડો લીંબુનો રસ એડ કરીશું. ત્યાર પછી આપણે ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું. કોથમીરને આપણે વોશ કર્યા પછી કમ્પ્લીટ ડ્રાય કરી લેવાની છે. અને જો તમે ઉપવાસમાં આમાંથી કોઈ પણ ઇન્ગ્રેડિયન્ટ ના ખાતા હોય તો તે રિમૂવ કરી શકો છો. હવે આપણે હલકા હાથે તેને એકવાર મિક્સ કરી લઈશું. હજુ આપણું મિક્સર રેડી નથી થયું, પણ એકવાર આપણે એને મિક્સ કરી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા સાબુદાણાનું મિક્સર એકદમ છૂટું જ લાગે છે, કેમ કે તેમાં બિલકુલ પાણીનો ભાગ રહ્યો નથી. તો અહીંયા મેં આપેલી ટિપ્સ પ્રમાણે સાબુદાણાને, કોથમીરને કમ્પ્લીટ ડ્રાય થયેલા જ લઈશું અને બટેકાને આપણે કમ્પ્લીટ ઠંડા થાય પછી ગ્રેટ કરીને લઈશું. આ ટિપ્સ ફોલો કરવાથી તમારા સાબુદાણા વડા એકદમ પરફેક્ટ બનશે, બિલકુલ પણ ચીકણા નહીં રહે. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું, જેમાં એડ કરીશું 1/4 કપ જેટલા શિંગદાણા, જે મેં રેડીમેડ રોસ્ટેડ આવે છે એ લીધા છે. અહીંયા તમે કાચા શિંગદાણાને થોડા શેકીને પણ લઈ શકો છો. ત્યાર પછી આપણે થોડા બદામના પીસ એડ કરીશું અને 1 ટેબલસ્પૂન જેટલા તલ એડ કરી દઈશું. હવે આપણે આ મિક્સરને અધકચરું રહે એ રીતના ક્રશ કરી લેવાનું છે. તો આપણે ક્રશ કરી લીધું છે અને આખા શિંગદાણા રહ્યા હોય તો એમાંથી રિમૂવ કરી લઈશું અને આ રીતનો પાવડર કરી લેવાનો છે. જો થોડા ઘણા નાના કટકા હશે તો વડા ક્રન્ચી લાગશે. હવે આ ક્રશ કરેલા પાવડરને આપણે સાબુદાણાના મિક્સરમાં એડ કરી દેવાનું છે અને સારી રીતના એને મિક્સ કરી લઈશું. તો અહીંયા શિંગદાણાના લીધે જો સાબુદાણાના મિક્સરમાં થોડો ઘણો પાણીનો ભાગ હશે એ બધો એબ્ઝોર્બ થઈ જશે અને વડાનું મિક્સર આપણું ચીકણું નહીં પડે. જો તમારે વડાનું મિક્સર થોડું ચીકણું હોય અને પાણીનો ભાગ જો થોડો ઘણો રહી ગયો હોય તો તમે સિંગોડાનો લોટ અથવા તો ફરાળી લોટ એડ કરી શકો છો. પણ અહીંયા મેં જે તમને ટિપ્સ આપી છે તે ફોલો કરશો તો વડાનું મિક્સર કોઈ પણ લોટ ઉમેર્યા વગર આ રીતનું સરસ બોન્ડિંગ વાળું તૈયાર થઈ જશે. હવે આપણે વડા શેપ કરીને મૂકવા માટે એક પ્લેટ લઈ લઈશું, જેને ઓઇલથી ગ્રીસ કરી લઈશું, કેમ કે ઘણી વખત વડા ચોંટી જાય છે પ્લેટમાં અને ઉખાડવા જતાં તૂટી જાય છે. તો આમ કરવાથી વડા ચોંટશે પણ નહીં અને થોડા ટાઈમ પછી પણ તમે તળશો તો પણ ચાલશે. અને હાથમાં પણ આપણે થોડું તેલ લગાવી લેવાનું છે અને થોડા મિક્સરના પોર્શનને આપણે હાથમાં લઈ લઈશું અને રોલ કરી લઈશું. અને વડાને થોડા ફ્લેટ રાખવાના છે, કેમ કે આ વડા તેલમાં થોડા ફૂલે છે તો અંદરથી સારી રીતના કૂક થઈ શકે, એટલે આપણે એને ટિક્કીના જેવા ફ્લેટ જ રાખીશું.
તો આ રીતે બધા જ વડાને આપણે શેપ આપી દઈશું અને વડાને આપણે ઓઇલમાં ડીપ ફ્રાય અને ડીપ ફ્રાય કર્યા વગર બંને રીતે કઈ રીતે બનાવવા એ જોઈશું. તો ઓઇલમાં ડીપ ફ્રાય કરવા માટે આપણે એક કડાઈમાં તેલ લઈ લઈશું અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે સ્ટવની ફ્લેમ હાઈ જ રાખવાની છે, જેથી તેલ જલ્દી ગરમ થઈ જાય. અને તમને એવું લાગે કે હવે તેલ ગરમ થઈ ગયું છે ત્યારે આપણે સ્ટવની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને ઓઇલમાં ડીપ ફ્રાય કરવા માટે આપણે વડા ટ્રાન્સફર કરી લેવાના છે. અહીંયા તમે કડાઈમાં સમાઈ શકે એટલા વડા ઉમેરી શકો છો, પણ થોડી સ્પેસ રાખીશું જેથી બે વડા તળતી વખતે સ્ટીક ના થાય. આપણે વડાને અત્યારે ટર્ન નથી કરવાના, થોડી વાર વેઇટ કરીશું, નહીં તો આપણા વડા ફાટી જશે અને થોડા ઘણા આપણે તળાઈ જાય એટલે એપ્રોક્સિમેટ 1 મિનિટ પછી જ આપણે એને ટર્ન કરવાના છે. હવે તમને સહેજ આ રીતના તળાયેલા લાગે એટલે આપણે બધા વડાને 1 બાય 1 ટર્ન કરી લઈશું અને બીજી બાજુ પણ આ રીતના સારી રીતના તળાવા દઈશું. ત્યાર પછી આપણે થોડી વારે એને ટર્ન કરતા જઈશું અને તળતા જઈશું. આ વડાને કન્ટિન્યુઅસ ટર્ન કરવાની જરૂર નથી પડતી, પણ થોડી વારે આપણે એને ટર્ન કરતા જઈશું જેથી બંને તરફ એનું લેયર ક્રિસ્પી બની જાય. અને અહીંયા સ્ટવની ફ્લેમ આપણે ખાસ મીડિયમ જ રાખવાની છે, જેથી ઉપરનું કવર સાવ બળી ના જાય અને અંદર સુધી વડા સારી રીતના કૂક થઈ શકે. અહીં વડાને બહારનું લેયર બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે તળવાના છે. તો અહીં આપણા વડા એકદમ સરસ તેલમાં ફૂલ્યા છે અને બહારનું કવર પણ પરફેક્ટ બ્રાઉન અને ક્રન્ચી થયું છે. તો હવે આપણે તેલમાંથી એને ટ્રાન્સફર કરી લઈશું એક પ્લેટમાં. તો આ જ રીતે બધા જ વડાને આપણે ડીપ ફ્રાય કરી લેવાના છે. હવે જો તમારે ડીપ ફ્રાય કર્યા વગર વડાને બનાવવા હોય તો આપણે એક પેન લઈ લઈશું અને એમાં આપણે શરૂઆતમાં સ્ટવની ફ્લેમ એને હાઈ રાખીશું. હવે પેનમાં આપણે ઓઇલ સ્પ્રેડ કરી દઈશું અને પેન ગરમ થાય ત્યારે આપણે વડા એમાં ગોઠવી લઈશું અને ઉપરથી થોડું ઓઇલ ગ્રીસ કરી લઈશું એને. ત્યાર પછી આપણે સ્ટવની ફ્લેમને લો ટુ મીડિયમ જ રાખવાની છે અને એને કૂક થઈ જવા દઈશું. તો અત્યારે આપણે 3 થી 4 મિનિટ સુધી એને ટર્ન નથી કરવાના, એનું નીચેનું લેયર પ્રોપરલી કૂક થઈ જવા દઈશું, પછી જ આપણે એને ટર્ન કરીશું. તો આપણે આ રીતનું એક સાઈડ નીચેની થઈ જાય ત્યાર પછી જ આપણે એને બધા વડાને 1 બાય 1 ટર્ન કરી લઈશું. તમે આ રીતે વડાને ઉપરથી થોડા પ્રેસ કરીને પણ શેકી શકો છો, પણ વધારે ભાર આપણે અહીંયા નથી આપવાનો, નહીં તો વડા તૂટી જશે. તો તમે જોઈ શકો છો કે વડા સારી રીતના કૂક થઈ ગયા છે આ રીતે. તો હવે ઓઇલમાં તળ્યા વગર પણ આ રીતના પેનમાં સરસ મજાના આપણા વડા રેડી થઈ ગયા છે. તો અહીંયા બંને રીતથી બનાવેલા વડા આપણા સર્વ કરવા માટે રેડી છે. તો આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે.